पुष्पा चुकेगा नहीं साला આ મને નહોતા આવડતા, આ મારા સાસુમાએ મને શીખવાડ્યા. આ મારો પહેલો અનુભવ છે, પણ આગળ બોલાવશે તો હું આવીશ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. અને અત્યારે ટાઈમ કેટલો થયો ખબર છે? 6 વાગ્યા છે. રોંઢાના 6, ખાંડના 6, જેટલા નાખ્યો એટલા. ને આજે અમે એટલા મા દીકરો બે વાતોમાં મશગુલ હતા કે સવારે મને યાદ જ ન રહ્યું કે મારે બ્લોગ સ્ટાર્ટ કરવાનો છે. ને આખો દિવસ વયો ગયો. પછી અત્યારે યાદ આવ્યું કે બ્લોગ સ્ટાર્ટ કરી લઉં ને તમને બતાવી દઉં કે મારા સોફા થઈ ગયા છે બનીને તૈયાર. કાલે બપોરે જ થઈ ગયા હતા, એટલે 2-2:30 વાગે તો કમ્પ્લીટ થઈ ગયા હતા. અને તો કેવા લાગ્યા સોફા એ પણ મને કમેન્ટમાં કહેજો. અમને તો બહુ ગમ્યા. હજી થોડુંક આમાં કંઈક ફેરફાર કરવાનું છે. અહીંયા કંઈક પેટર્ન કરવી છે, કેમ કે ખાલી ખાલી લાગે કા, એટલે આનું કંઈક વિચારવાનું છે. તો કેવા લાગ્યા એ જરૂરથી કમેન્ટમાં કહેજો. અને જો આટલી ખુશી ને એટલો હરખ હતો કે હું સવારે બ્લોગ બનાવવાનું જ ભૂલી ગઈ. અને ધારા ગુતી છે ને હવે છે ને 1-2 કપડા માનવના પડ્યા છે. 1-2 કપડા એટલે મીન્સ કે શર્ટ ને કુર્તા ને જે બહુ પહેલાના છે મેં હાચવી રાખ્યા. અમે હમણાં એ જ વાતો કરતા હતા ક્યારના મા દીકરો બે કે ઘણી તારી નાનપણની મેં વસ્તુ હાચવી રાખ્યા, પણ બહુ નાનપણની વસ્તુ તો માનવને થાય નહીં. એ મેં હાચવીને રાખ્યા, જેમ કે છઠિયા છે, અમુક મને ગમતા કપડા, માનવનું એક સૂટ છે મસ્તીનું 3 પીસ વાળું, તો એ હાચવીને રાખ્યું. પણ આજે 2-3 વર્ષ પહેલાના છે ને, આઈ થિંક અત્યારે હવે કદાચ માનવ પતલો થઈ ગયો ને તો થઈ જાય. તો આપણે ટ્રાય કરીએ, માનવને પહેરાવીએ અને જોઈએ માનવને થાય કે નહીં. નહીં તો હજી આપણે સાચવવાના. ધારા ક્યારે મોટી થાય ને ક્યારે પહેરે, પણ માનવના કપડા ધારા પહેરી નહીં કરે. તો હાલો જોઈએ. તો આવી રીતના તમે છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. અને ચેનલમાં પહેલી વાર આવ્યા તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અને મને કહેજો કે આ મારા સોફા તમને કેવા લાગ્યા, બેસ્ટમાંથી બેસ્ટ. અને મને અંદાજે તો ખબર નથી કે કેટલો ખર્ચો થયો, એટલે એ આપણે સાહેબને હાંજે પૂછી અને પછી તમને કહેશું કે કેટલામાં સોફા બનીને તૈયાર થયા. હાલો તો જોઈએ. હજી હુતી છે અને 2 બ્લેન્કેટ ઓઢીને હુતી. અને ધારા જો હુતી હોય ને એટલે માથામાંથી પીનું રબડ બધુંય છે ને બેડ ઉપર આવી જાય, કાઢીને ફેંકે. અને માનવ ગયો છે તિલક કરવા. એ હાલો ભાઈ, કુર્તો કેવો લાગે જોઈએ આપણે. માનવ હાલો ફ્રેન્ડ. તો ફાઇનલી માનવને કુર્તો થઈ ગયો છે. તો હંગરેલો હરપે કામ આવે. હો જો મેં હાચવીને રાખ્યું હતું ને તો માનવ કામ આવ્યો. આમે રામનવમી આવે, કેસરીઓ પહેરવાનો હોય તો તારે મારે ખર્ચો નહીં, તારે નહીં, મારે ખર્ચો મળ્યો થઈ ગયો. વાહ, આપણે શ્રીનાથજી થી લીધો તો ખબર છે, ધારા નાની હતી તો ये लंबू है, लंबू हमारे घर का सबसे लंबा बेटा, हमारे परिवार का. હાલો હવે શર્ટ ની ટ્રાય. હા, બાલ ઠાકરે બાટકા હતા, તમે બાલ ઠાકરે લાંબા છો. બાલ ઠાકરે એ કાયદેસર ના બાલ ઠાકરે હતા ને તને કોણ કે બાલ ઠાકરે હતા? લંબુ ઠાકરે લાગે. તો જોઈએ હવે બાલ ઠાકરે કેવા કપડા પહેરીને આવ્યા. લે આ તો કંચચીના નહીં, વ્હાઈટ માં સરસ લાગે. સંજય દત્ત ખલનાયક, મેં હું ખલનાયક. લંબાઈ તો છે ને આપણે બોડી નથી કરવી. બોડી ભાઈ માન ઉતારી. હા તો પછી માન બોડી ઉતારી. બોડી ઉતાર હવે વધારવાનું કેમ? મસ્ત લાગે, પરફેક્ટ, જોરદાર. તમે છે ને કમેન્ટમાં કહેજો કે બ્લેક પેન્ટમાં કેવું લાગે આ શર્ટ ને વ્હાઈટ પેન્ટમાં. લાગે તો વ્હાઈટમાં જ જોરદાર. ભાઈ ઈ નો સારું લાગે, તને લાગે પણ એ નો સારું લાગે. એ ભાઈ જૂનું થઈ ગયું. હમણાં થોડોક ટાઈમ ખાઈને આવશે ને ધારા દીદી ઉઠી ગયા જો. અને ધારા છે ને ખારીલી છે હો. માનવ કાલનો આવ્યો ને તો એવો મીઠો ખાર કરે જો. અને જો ઈ એનું કઈ પણ જો મારી મમ્મી ચા પીવે છે. ચા
પીવા? હાલો ચા પીવા. ને મારો ભાઈ લાંબો થઈ ગયો ને આ નાની થઈ ગઈ. બે નાના મોટા. કાલે એને કાવો પીવો તો સોડા પીને કે હાલો કાવો પીવો. અરે એને તો બધી ખબર હોય ક્યાં કઈ વસ્તુ મળે. મને ખબર ન હોય એટલે તેને ખબર હોય. એની બધાને ટેસ્ટ કરી લીધો હોય. કેમ કે પાડોશમાં બધાની લાડલી જે હોય એને ભેગું હાલતું. એ તો હજી કેમ મારથી બીવે, નહીતર તો આ ચા પીને અમે મારા ભાઈ માટે કપડા લેવા. અમે નહીં એટલે તું નહીં અમે તને તારે મૂકી નથી જા. આવવાનું. તારાને તો આપવાનું જ છે મેડમજી. તારાને નથી આવવાનું. માનવ ચાલીસા. તારા નથી આવવાનું. માનવ ચાલીસા અમને કા તું પંચાયત ને નહીં લઈ જવાની ભેગી. હું તો આવીશ જ. એટલે તું પંચાયત છે એમ ને. ભાઈને એમ કહેવાય તો તારા હાટુ કઈ વસ્તુ નહીં લઈ આવ અમદાવાદથી. આજે તમારી માટે મસ્ત મસ્ત કપડા લેવાનો છે. મુરત જે અડટ પુષ્પરાજ ચુકેગા નહીં સાલા. તારા પુષ્પાને દાઢી હતી મારે નથી. બધાય હશે જોઈ લ્યો. બે હશે. બધાય એટલે કોણ હે બીજું કોઈ દેખાય બે હશે. તો રોયે. મેડમ જી આજ રિયા કપડા છે તું એનો દીકરો છે. હાલો હવે જવું છે આંબાવાડીમાં. તો થોડીક આંબાવાડીની શેર કર્યા છે. માનવ આવ્યો હોય ને આંબાવાડીની મુલાકાત ન લઈએ તો આંબાવાડી વાળા બધા દુખી થઈ જાય. તો હાલો થોડીક મુલાકાત લઈ આવીએ તો ત્યાં જઈને મળીએ. રામનવમીની તૈયારી થઈ ગઈ છે. જો અહીંયા ઠેક ઠેકાણે બેનર લાગી ગયા છે. આખી આંબાવાડીમાં તમને બતાવું તો ફૂલ જોરો શોરોથી તૈયારી થઈ ગઈ છે. અને ધજા રાખી દીધી છે કા કેસરીઓ ધજા પતાકા. તો અહીંયાથી જ રવેડી નીકળવાની છે રામનવમીની. આ છે મેન ચોક આંબાવાડીનો ગીતા કટપીસ. અને તમે જોવ ત્યાં સુધી તમને રામનવમીના બેનર જ દેખાશે. જો એકદમ ઉત્સાહ અને ઉમંગથી તૈયારી થાય છે બધી. તો આપણે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ જોડાવાનું છે ને આ વર્ષે માનવ પણ છે. તો કંઈક અલગ જ રંગ ને અલગ જ મજા હશે. તો હાલો પહોંચી ગયા આપણે આંબાવાડીમાં. અને છેલ્લે સુધી આ જ રીતના બેનર છે મારેલા. જો ધજા પતાકા રામનવમી હેપી રામનવમી. હાલો તો સ્ટોપે આવી ગયો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે કાપડની દુકાને. અને આજ આપણે વિડિયો ન કરવા દે અમે. તમે માલિક છો હા તો હું દુકાનમાં પહેલેથી કેમ બેઠો હતો. તો સોરી ભાઈ અમને ખબર નહોતી. પણ હવે આજ બનાવી લીધો. થોડોક બનાવી લેવા દો ને. ના તો થોડોક બનાવી લેવા દો. તો હાલો આજે રેડીમેડ નથી લેવાનું. આજે કાપડ લેવાનું છે અને માનવને સીવડાવવાના છે. તો જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. આ દુકાન અમારા ઘરની જ છે એટલે આપણે એમ કહેવાય કે વિડીયો ન ઉતારતા. અને આ છે દુકાનના ઓનર જેને અત્યારે ભૂખ લાગી એટલે ચીકુનું કામકાજ ઉપાડ્યું છે. જય શ્રી કૃષ્ણ. પેલા તમે જય શ્રી કૃષ્ણ બોલો. પેલા ચીકુ તો ખાઈ લેવા દો. એ કે કેવો મોકો ગોઈતો. હાલો. અને સાહેબ જો આરામથી સોફામાં બેઠા છે કે દુકાને તો જગ્યા નથી મળતી આરામથી બેસવાની. તો આ ઘરની દુકાન છે ને તો આવીને ફેલાઈ ગયા સોફામાં. એ હાલ ભાઈ હવે હાલ. જો હવે ચીકુ ગળે ઉતરું અને રસિકભાઈનો અવાજ નીકળો એના સુરીલા કંઠમાંથી. જય સ્વામિનારાયણ. હાલે માનવ. તો હાલો હવે આમાંથી કાપડ સિલેક્ટ કરી લઈએ માનવભાઈની પસંદનું.
પછી એમાંથી ફાઇનલ ડિસિઝન મારો રહે કે ક્યુ લેવાનું છે. તો હાલો હવે ફટાફટ લઈ લઈએ. અને ધારાબેન ઘરે છે. હા અમદાવાદ તારી ઘરવાળી આવશે ને. હાલો હાલો, જય સ્વામિનારાયણ. તારી ઘરવાળી જેથી આવી છે ને તેથી કે સાસુમાં કે ભાભી ઈ તો બનશે જ નહીં કોઈ. તો માનો ને, ઈ વાવ નોખી થઈ જાય વાવ. હા કયો ગ્રે નક્કી કર્યો છે? કઈ નહીં, કઈ printed નું. જે તો આમાં પેન્ટમાં જોઈ લે. હા. એમને શોર્ટ પેલા કયો નક્કી કર્યો? શર્ટ હવે આને નક્કી કરવાનું અને પ્રિન્ટેડ પહેરાવવો હોય. ને print બતાવો. બધા એ મને આગળ જોડી બતાવી ગ્રે. એમાં મને એવું નથી ગમતા white ઉપર. એવો ગ્રે છે જ નહીં. અરે મારા વાલા ફોટામાં વ્હાઈટ ઉપર ન હોય તો આનો હાલો 8:10 થઈ અને ધારાબેન અહીંયા છે ગીતા માસીની ઘરે. શું કરો ધારાબેન? જય શ્રી કૃષ્ણ. ગીત વગાડું. હાલો રસોઈ બની ગઈ તો હવે બેસી જાય જમવા. શેનું શાક બનાવ્યું? રોટલી. ઓહો તો મજા મજા હે. હાલો હાલો જમવા. જો ધારા ગીત સાંભળો. ધારા અહીંયા હતી ને અમે ગયા હતા કપડાં લેવા. તો હાલો રસોઈ બની ગઈ છે. આમાં છે બટેટાનું શાક, અહીંયા છે રોટલી અને ગરમા ગરમ ખીર. તો હાલો બધા આવી જાઓ જમવા. તો હાલો હવે આપણે કરવાની છે રસોઈ. તો આપણે જઈએ આપણી ઘરે. તો મળીએ. ચાલો જમવા. હાલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો બધાય ચણાના લોટના પુડલા ને ભૂંડા પુડલા. આયરા પુડલા, ગોળવાળા પુડલા ખાવા કા? મસ્ત મસ્ત. હાલો હવે થોડાક દી તમને કંઈક નવું નવું જ જોવા મળશે. નાના વાળી છે ને? સાદો માણા રહ્યો, સાદું સિમ્પલ ખાવા જોઈએ આપણે. પણ ખાહે દેશી દેશી જો, કેમ કે ન્યા તો ઈ પંજાબી ચાઇનીઝ ને પછી ઓલું રાજસ્થાની ની તો તો ખાતા મારા જેવા નહીં આવડે મારા મમ્મીને બનાવતા, નહીં આવડા હોય. મારા જેવા બને? હવે તમારા માનભાઈ શેફ છે. મસ્ત બને. મને આવડે ચણા લોટના પુડલા. એ ક્યાં કેની પાસે શીખું? એ શીખો તો એની પાસે જ. પણ હારા બને. ગુરુનું એવું હોય ને કે એના કરતા એનો શિષ્ય હવે વધારે આગળ જાય. કરતા ચેલા વધારે હોશિયાર હોય કા? હા બસ એમ. હું મારી મમ્મી પાસેથી શીખી. નહીં સોરી, હું મારી સાસુ પાસેથી શીખી. આ રેસીપી મારી સાસુએ શીખવાડી. જો અહીંયા મસ્ત ગરમા ગરમ. જો આ ગયડા પુડલા. આ મને નહોતા આવડતા, આ મારા સાસુમાએ મને શીખવાડ્યા. ગોળવાળા પુડલા ને ચણાના લોટના પુડલા જ મને આવડતા હતા. એટલે મારા સાસુ કરતા અત્યારે હું મસ્ત બનાવું છું. એટલે એ વાત તો સાચી છે, ગુરુ કરતા ચેલો હોશિયાર હોય. તો હાલો વાતી નથી કરતી, માનવને લાગી ભૂખ. જો બતાવું એમ પપ્પાએ ચાલુ કરી દીધું અહીંથી ગરમા ગરમ ખાવાનું ને માનવે સીધું રસોડામાંથી લાઈવ ગરમા ગરમ. ગરમ ઠંડુ એવું કઈ નહીં. માનવને નો ચટણી જોઈએ, નો દહીં જોઈએ, કઈ નહીં. ગરમ ગરમ ખાલી ગોળવાળા પુડલા અને તીખા પુડલા. અને ધારા છે ને બારમાં રમે છે ગીતાબેનની ઘરે. જો આ સામેથી જારી દેખાય પણ અત્યારે તો કોઈ છે નહીં, બાયણા બંધ. ધારાબેન બહાર રમે છે. તો હાલો હવે જમી લઈએ પછી મળીએ. બરાબર ને માનવ? તો હાલો મળ્યા. જો આમ રોલ કરીને ખાવાનું. ફ્રેન્કી ખાઈએ ને એમ. ફ્રેન્કીનું તો તું નામ લેવા આવશે. ફ્રેન્કી ને વડાપાવ ને. તો હાલો જમી લઈએ પછી મળીએ. હાલો ફ્રેન્ડ, તો જમીને નવરા થઈ ગયા છે અને જો મીટિંગ ભરીને બેઠા, ચર્ચા વિચારણા થાય કે હવે કાલે છે રવિવાર, તો શું પ્લાન કરીએ ને કઈ બાજુ જવાનું વિચારીએ. પણ મારે છે નવરાત્રી એટલે થોડીક વાત ને અટકી જાય છે. તો હવે જોઈએ અને તમને સોફાનું બજેટ બતાવીએ. પણ અત્યારે તો જો સોફો અમારો સામેની દિવાલેથી અહીં વચ્ચે આવી ગયો. હવે અહીંથી ક્યાં જાય ને ઈ નક્કી નહીં રહે. જો માનવભાઈ અહીંયા સોફો લઈને બેઠા છે કે અહીંયા પંખાની નીચે બેસવામાં મજા આવે. માનવને અહીંયા ગરમી થતી હતી તો અહીંથી અહીં સોફો લીધો. એક વાં છે અને સાહેબ અહીંયા બેઠા. તો હાલો હવે બજેટ કહી દઈએ કે કેટલામાં આપણા સોફા બનીને તૈયાર થયા. તો સાહેબને જ પૂછી લઈએ કેટલામાં સોફા બનીને તૈયાર થયા સાહેબ? 13,200માં મજૂરી સહિત બધું. તો જો ફાઇનલી 13,200માં કમ્પ્લીટ થઈ ગયા છે સોફા. તો કેવા લાગ્યા તમને અમારા સોફા અને કલર કેવો લાગ્યો એ પણ કહેજો. અને આ સોફાનું ખાસ ઓપનિંગ કરવા માટે અમે અમદાવાદથી આપણા માનનીય કેવા હું ભૂલાઈ ગયો નહીં એમ ન હાલે, ભૂલાઈ ગયું. જો મને એ જ ભૂલાઈ જાય.
બોલો માનનીય માનો માનવ નહીં આપણે ઓલા એસીઓ વગર એસીઓ હાજી હોય હા એસીઓ ને બોલાવ્યા ઉદ્ઘાટન કરવા તો ઓપનિંગ થઈ ગયું છે તો તમને કેવું લાગ્યું અહીંયા આવીને અને અમારા સોફા જોઈને ને સોફા ઉપર બેસીને કેવું લાગે છે તો તમને આમ આનંદ થયો જોરદાર તમે ક્યારેય કોઈની ઘરે આવી રીતે સોફાનું ઓપનિંગ કરવા ગયા હતા કે નહીં આ મારો પહેલો અનુભવ છે પણ આગળ બોલાવશે તો હું આવીશ તો તમારો અનુભવ કેવો રહ્યો બહુ મસ્ત સોફ્ટ સોફ્ટ હા તો તમને અને તમારી ગાદીને આરામ મળ્યો તો હાલો આ જ વાત ઉપર આજનો વિડીયો અહીંયા જ રાખીએ અને પછી નિરાતે બેસીને પ્લાન કરીએ કાલ રવિવારનો એ રિમોટથી આ ટીવી બંધ નહીં થાય એ આ ટીવી બંધ થાય આ નહીં આનું રિમોટ તો હજી બન્યું નથી અને બંધ થાય નહીં. હાલે તમને હા આ રિમોટ થી ટીવી બંધ થાય આ બંધ ન થાય આ તો અમારા ઘરગુંદીમાં ને અમારા લોહીમાં છે ભગવાને ઘડ્યા હતા ને સ્ત્રીને તો એ બહુ ટાઈમ લીધો હાલો થોડીક વાર એને સાંભળવા દો એ થોડીક વાર હજી સાંભળશે લાઈક કરજો શેર કરજો કમેન્ટ કરજો તું ચાલુ રાખ હવે પૂરો કરીએ વિડીયો જય શ્રી કૃષ્ણ જય માતાજી રાધે રાધે સાંભળો